અરે પૂરા ખૂબ ભલો પડ્યો તો જયંતિ કાકા વાત એવી એક છે ને કે તમારે સિવાય ગામમાં કોઈને ખબર હોય નહીં એટલે તમારે જોડે આવ્યો છું વાતમાં પૂરા તો તો હવા આ મને તો કઈક જાડવે નથી ચડાવતો ને એવું નહીં જયંતિ આપણે તમારે તો સારું બને તમારો સ્વભાવ સારો એટલે કોઈને પૂછી બીજા ગામવાને પૂછી હું લેવાનું નહીં પૂરા તું હાચો હાચો પણ શું હતું શું હતું કે તો ભાવલાને કોઈક માર્યો માર્યો એમ હા કોઈને માર્યો કોઈને માર્યો એ ખબર નહીં પડી કે હા મત વેપારી એટલે તમારે જોડે આવ્યો પૂછવા માટે ફારો કરવા ગયો ફારો ફારો ઉઘરાવા ગયો હવે થયું કેવું કે ડેલી માં ફારો ઉઘરામાં તો વાત તો સાંભે મારી તું તું વસારે તો બોઇલ માં તું મારી વાત સાંભળ પેલા સૌભાગ છે ને માને માણા શું છે કે આવકાર છે ને ઘરમાં બરાબર આને કીધું કે તમે ઘરમાં આવો એમ બરાબર બરાબર આ કે ભાઈ મોડું થાય હજી ગામમાં શું છે ઘણા ઘર ફરવાના છે મોડું થાય એમ તમે ફારો આપી દો તોય ઓલે કીધું કે ના ઘરમાં તો આવવું જોઈએ બરાબર આને એમ થયું કે આનો એનો એટલો બધો પ્રેમ ભાવ છે તો કીધું કે તો હવે તમે કીધું તમારી ભાવના હોય તો હું ઘરમાં આવું એમ એટલું કીધું ને ત્યાં તો બે થપ્પડ મારતી હતી ભાવના પણ એ ભાવના તો તમારી ભાવના હોય તો બીજા અંદર મારવાનું છે જરૂરી ના પણ તું વાત તો સાંભળ પેલા શું હતું પેલા હવે ભાવે તમને કે તમારે ઘેર જયંતિભાઈ તમારી ભાવના તમારા ઘરમાં આવું પણ તો બરાબર એ ભાવના એની વહુનું નામ ઘરવાળી નામ હતું એટલે એવું હતું અરે આને એ કઈ ખબર નઈ કે એની ઘરવાળી વહુ નું નામ ભાવના બરાબર એટલે પડી ભાઈ ને હે ને તો ઓલાય ને પણ એની ભાષા એવી ભાવના એવી નથી ને એની ખબર એની એને નતો પણ હવે ઓલા ને તો એવું થાય ને બરાબર ઘરમાં આવો પણ તમારી ભાવના હોય તો ઘરમાં આવું તો શું થાય ઓલે બે થપ્પડ મારતી તોય પાછો ઓલો વર્તો નથી પાછો કે તો થપ્પડ ઓકામ મારી તમારી એ તો સારું થયું કે ડેલી ની બહાર નીકળી ગયો નકર ઓલો લાકડી લઈને વાહન થયો ભૂરા એ તો રહી ગયો બાકી હાથ પગ ભાંગી નાખે હવે ક્યાંય ફારો કરવા નહીં જાય સમજવામાં થોડી તકલીફ એટલે સમજવામાં તો ઠીક છે પણ હવે ક્યાંય ફારો કરવા જ નહીં જાય ના જાય આવી તો પડે તો એવું પડે જ આ એટલે તો કે ને વહેરા માણા ને છે ને એવા હોય ને એને એને મોકલાય નહીં ફારો કરવા બસ એટલા માટે જાય તો આ વાત બોલ હવે સાચી વાત જય માતા જયંતિ કાકા હા જઈએ જય માતા જો હા